નમસ્કાર, સ્વાગત છે આ પરિટસ પોઈન્ટમાં. હું છું દીક્ષિત સોની. અમેરિકામાં ડંકો વગાડતા ગુજરાતીઓના વતનમાં આવી રહ્યા છે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ. અમેરિકામાં સૌથી વધુ સંખ્યા ધરાવતી ત્રીજી કમ્યુનિટી છે પાટીદાર કમ્યુનિટી, અને દુનિયામાં સૌથી વધુ ફેલાયેલા છે ગુજરાતીઓ. સાથે જ વિશ્વના ખૂણે ખૂણામાં ફેલાયેલા ભારતીયોની શક્તિનો લાભ મેળવવા અને આવનારા સમયની મહાશક્તિ ગણાતા ભારત સાથે ઊભા રહેવા ગુજરાત આવી રહ્યા છે ડોનાલ્ડ ટ્રમ્પ. 2014થી દેશની કમાન પીએમ મોદીએ સંભાળ્યા પછી ભારત અને અમેરિકાના સંબંધોમાં પણ પ્રચંડ મજબૂતી જોવા મળી છે. ભારત અને અમેરિકાના બંને રાષ્ટ્રીય અધ્યક્ષોની ઔપચારિક અને અનૌપચારિક મુલાકાત એ વાતનો સંકેત આપે છે કે ભારત અને અમેરિકાના સંબંધો વ્યાપારિક જ નહીં પરંતુ વૈચારિક રીતે પણ મજબૂત છે. ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપતિ બન્યા પછી બંને દેશના સંબંધોમાં વિશ્વાસની રેખા પાક્કી બની છે. આ ક્રમમાં અમેરિકાના રાષ્ટ્રપતિ પહેલીવાર ભારતના પ્રવાસે આવવા માટે આતુર છે. પ્રેસિડેન્ટ ટ્રમ્પ ખુદ ઉત્સુક છે. તેમની આ ઉત્સુકતા ટ્રમ્પના નિવેદનમાં પણ ઝળકી રહી છે, અને આ જ મુદ્દે જોઈશું આજનું એડિટર્સ પોઈન્ટ. કેમ છો ટ્રમ્પ? દેશની રાજધાની ગણવામાં આવે છે દિલ્હી, પરંતુ હવે ગુજરાતનું અમદાવાદ બની ગયું છે દુનિયા માટે પસંદગીનું સ્થળ. વિશ્વના અનેક નેતાઓના વિમાન સૌથી પહેલા દિલ્હીમાં લેન્ડ થતા હતા, પરંતુ હવે શક્તિશાળી નેતાઓના પ્લેન અમદાવાદમાં લેન્ડ થવા લાગ્યા છે. તારીખ 17 સપ્ટેમ્બર 2014, ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ બન્યા અમદાવાદના મહેમાન. તારીખ 14 સપ્ટેમ્બર 2017, જાપાનના પ્રધાનમંત્રી શિન્ઝો એબે સાથે પ્રધાનમંત્રી મોદીએ કર્યો રોડ શો. તારીખ 17 જાન્યુઆરી 2018, ઇઝરાયલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ ગાંધી આશ્રમમાં ચરખો ચલાવ્યો. તારીખ 24 અને 25 ફેબ્રુઆરી 2020, અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અમદાવાદમાં કરશે રોડ શો. September 2019 રોજ ટેક્સાસના હ્યુસ્ટન શહેરમાં યોજાયેલા હાઉડી મોદી કાર્યક્રમમાં વિશ્વના બે શક્તિશાળી દેશના વડા એક મંચ પર જોવા મળ્યા. આ દરમિયાન અમેરિકન રાષ્ટ્રપતિએ પ્રધાનમંત્રી મોદીને ભારતમાં આવવાની પરમિશન માંગી હતી. Am I invited, Mr. Prime Minister? I may come. Be careful. I may come. રાષ્ટ્રપતિ ટ્રમ્પે ભારત આવવાની ઈચ્છા વ્યક્ત કરી તો પ્રધાનમંત્રી મોદીએ તેમને સહપરિવાર ભારત આવવાનું આમંત્રણ આપી દીધું. Mr. President, મેં ચાહુંગા કે આપ સહપરિવાર ભારત આએ. તે સમયે કોઈએ કલ્પના પણ નહોતી કરી કે અમેરિકા જેવા શક્તિશાળી દેશના રાષ્ટ્રપતિ ભારતની મુલાકાતે આવશે, પરંતુ આ શક્ય બન્યું મોદી સરકારની રચના પછી. પહેલા રાષ્ટ્રપતિ તરીકે બરાક ઓબામાએ મુલાકાત લીધી, અને હવે આવવાના છે હાલના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ. છેલ્લા કેટલાક સમયથી ટ્રમ્પ આવશે કે નહીં તેવી અટકળો ચાલી રહી હતી, પરંતુ દિલ્હીના એક કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આ અટકળો પર સમર્થનની મહોર મારી દીધી. ટ્રમ્પ ભી આને વાલે હૈ ફરવરી મે, અમેરિકા કે પ્રેસિડેન્ટ વો ભી નિમંત્રણ પર જાને વાલે હૈ. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ભારત પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે તેને લઈ ગુજરાત સરકારે પણ તૈયારીઓ શરૂ કરી દીધી છે. અમદાવાદના મોટેરા વિસ્તારમાં સરદાર પટેલ સ્ટેડિયમમાં તેમના આગમનને લઈ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમેરિકાના પ્રવાસે પહોંચ્યા હતા, ત્યારે ટેક્સાસમાં હાઉડી મોદી કાર્યક્રમમાં તેમણે ભાગ લીધો હતો. તે થીમ પર કેમ છો પ્રોગ્રામનું અમદાવાદમાં આયોજન કરવામાં આવી રહ્યું છે.
દુનિયાના બે શક્તિશાળી નેતાઓ જ્યારે દોસ્તીનો હાથ ઊંચો કરશે તે ગુજરાત માટે ઐતિહાસિક ક્ષણ બની જશે. ત્યારે અમેરિકન રાષ્ટ્રપતિ ભારત પ્રત્યે કેમ લંબાવી રહ્યા છે દોસ્તીનો હાથ? શું પ્રધાનમંત્રી મોદીના એક કોલ પર અમદાવાદ આવી રહ્યા છે ટ્રમ્પ? ડોનાલ્ડ ટ્રમ્પના સ્વાગત માટે કેવી કરાઈ રહી છે તૈયારી? મોદી અને ટ્રમ્પના એક મંચ પર આવવાથી દુનિયામાં શું સંદેશ જશે? જોઈશું, જાણીશું અને સમજીશું એડિટર્સ પોઈન્ટમાં. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ આ મહિને ભારતની મુલાકાતે આવી રહ્યા છે. વ્હાઇટ હાઉસે જણાવ્યું છે કે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ 24 અને 25 ફેબ્રુઆરી એમ બે દિવસ ભારતમાં રહેશે. 22 સપ્ટેમ્બર 2019 યોજાયેલા હાઉડી મોદી કાર્યક્રમની અદ્ભુત સફળતા પછી ફરી એકવાર બંને શક્તિશાળી દેશના નેતાઓ એક જ મંચ પર જોવા મળશે. ટેક્સાસના હ્યુસ્ટન જેવા નાના શહેરમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એ જ તર્જ પર ગુજરાતના અમદાવાદમાં કેમ છો ટ્રમ્પ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. આ દરમિયાન અમેરિકા અને ભારતની વચ્ચે રણનીતિક ભાગીદારી વધારે મજબૂત બનશે તો અમેરિકી ભારતીય લોકોની વચ્ચે સંબંધો વધારે ગાઢ બનશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ આ મહિનાની 24-25 તારીખે ભારતની મુલાકાતે આવી રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પના ભારત પ્રવાસને લઈને વ્હાઇટ હાઉસના ટ્વિટર હેન્ડલે ટ્વીટ કરી જાણકારી આપી છે. આ ટ્વીટમાં તારીખની જાહેરાત પણ કરાઈ છે. વ્હાઇટ હાઉસના ટ્વીટમાં જણાવવામાં આવ્યું છે કે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ 24-25 ફેબ્રુઆરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરવા માટે ભારતના પ્રવાસ કરશે. આ દરમિયાન તેમની સાથે તેમના પત્ની મેલાનિયા ટ્રમ્પ પણ હાજર રહેશે. અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પનો આ પહેલો ભારતીય પ્રવાસ રહેશે. વ્હાઇટ હાઉસના પ્રેસ સચિવ સ્ટેફની ગ્રીસમે જણાવ્યું કે પ્રધાનમંત્રી મોદી રાષ્ટ્રપતિ ટ્રમ્પ વચ્ચે ટેલિફોનિક વાતચીત થઈ હતી, જેમાં બંને નેતાઓએ સહમતિ વ્યક્ત કરી હતી કે આ યાત્રાથી ભારત અમેરિકાની રણનીતિક ભાગીદારી વધારે મજબૂત બનશે. સાથે જ આ મુલાકાતથી બંને દેશના લોકો વચ્ચે સ્થાયી સંબંધો સ્થાપિત કરવામાં પણ મદદ મળશે. ઓબામા સાહેબ દો બારી આયે, ક્લિન્ટન આયે, જોર્જ ડબલ્યુ બુશ આયે, ઓર અબ ટ્રમ્પ ભી અપને પહેલે ટર્મ કે ખતમ હોને સે પહેલે પહેલે હી આ રહે હૈ. દૂસરી ચીજ યે કે એક જમાના એસા થા કે જબ ભી અમેરિકી રાષ્ટ્રપતિ ભારત આતે તો પાકિસ્તાન ભી જાતે થે, ઓર ઇસ બાર ભી જો અભી તક પતા લગા હૈ કે ટ્રમ્પ સાહેબ જબ ભારત આયેંગે તો પાકિસ્તાન જાને કા ઉનકા કોઈ ઇરાદા નહીં હૈ. અમેરિકાના પ્રેસ સચિવે જણાવ્યું કે બે દિવસની યાત્રા દરમિયાન રાષ્ટ્રપતિ પોતાના પત્ની અને અમેરિકાના ફર્સ્ટ લેડી મેલાનિયા ટ્રમ્પની સાથે નવી દિલ્હી અને અમદાવાદની મુલાકાત લેશે. જે પ્રધાનમંત્રી મોદીનું ગૃહનગર છે અને મહાત્મા ગાંધીજીની જિંદગી ભારતીય સ્વતંત્રતા આંદોલનમાં એક મહત્વપૂર્ણ સ્થાન પર રાખે છે. વિદેશ મંત્રાલયે રાષ્ટ્રપતિ ટ્રમ્પના ભારત પ્રવાસને લઈને પોતાની પ્રેસ રિલીઝમાં જણાવ્યું કે યાત્રા બંને દેશના નેતાઓ વચ્ચેના સંબંધમાં પ્રગતિની સમીક્ષા કરવા અને આપસમાં રણનીતિક ભાગીદારી વધારે મજબૂત બનાવવાનો અવસર આપશે. ટ્રમ્પ અને તેમના પત્ની મેલાનિયા નવી દિલ્હી અને અમદાવાદમાં સત્તાવાર કાર્યક્રમમાં સામેલ થશે અને ભારતીય સમાજનું પ્રતિનિધિત્વ કરનારા એક સમૂહને પણ મળશે. આ બધાની વચ્ચે અમેરિકાએ ભારતને એકીકૃત વાયુ રક્ષા પ્રણાલી વેચવાની પણ મંજૂરી આપી છે. તેનાથી ભારતમાં વાયુસેનાને આધુનિક અને મજબૂત કરવા માટેની પણ મદદ મળશે. ડિફેન્સ રિલેશનશિપ હૈ ભારત ઓર અમેરિકા કી, ખાસ તૌર પર જો રક્ષા સૌદે હૈ ઓર જો ભારત કી મોડર્નાઇઝેશન કી ડ્રાઇવ હૈ, રક્ષા કી મોડર્નાઇઝેશન કી,
मेरे ख्याल उसको भी उसका फायदा दोनों देशों को है। પ્રધાનમંત્રી મોદી અને રાષ્ટ્રપતિ ટ્રમ્પના નેતૃત્વમાં બંને દેશ વચ્ચેના સંબંધ ઘણા મજબૂત બન્યા છે. તેમના નેતૃત્વમાં વેપાર, રક્ષા, ઉર્જા, સ્થાનિક અને વૈશ્વિક આતંકવાદ વિરોધી મામલામાં સંતુલન વધ્યું છે અને લોકોની વચ્ચે આપસમાં સંબંધ મજબૂત પણ થયા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ભારત પ્રવાસ પહેલા ભારતની સાથે સંબંધો વધારે મજબૂત કરવાની દિશામાં પણ પગલાં ભરી રહ્યા છે. આ એવા સમાચાર છે જે ભારતના વધતા દબદબાનો અહેસાસ કરાવે છે. ટ્રમ્પ પ્રશાસને નાણાકીય વર્ષ 2020-21 માટે હિન્દ પ્રશાંત વિસ્તાર માટે 10,000 કરોડ રૂપિયા પ્રસ્તાવિત કર્યા છે. વ્હાઇટ હાઉસે તેને જાણકારી આપતા કહ્યું કે આ પગલું હિન્દ પ્રશાંત ક્ષેત્રમાં ચીનના વધતા દુષ્પ્રભાવને અટકાવવા અને તેની વ્યાજ નીતિથી સ્વતંત્ર બનાવવા માટે લીધેલું છે. વ્હાઇટ હાઉસે બજેટમાં ખર્ચનો પ્રસ્તાવ રાખતા કહ્યું કે હિન્દ પ્રશાંત ક્ષેત્ર જ્યાં દુનિયાની લગભગ અડધી વસ્તી અને સૌથી ઝડપથી ઉભરતી અર્થવ્યવસ્થા હાજર છે તેની સુરક્ષા અમેરિકાના હિતો માટે મહત્વપૂર્ણ છે. બજેટમાં હિન્દ પ્રશાંત ક્ષેત્ર પર $1.5 અરબ ફંડિંગ અલગ અલગ દેશોમાં લોકતાંત્રિક કાર્યક્રમ શરૂ કરવા, સુરક્ષા સહયોગને મજબૂત કરવા, આર્થિક શાસન સુધારવા અને અર્થવ્યવસ્થાના વિકાસમાં મદદ કરશે. ડોનાલ્ડ ટ્રમ્પ પહેલા અમેરિકાના રાષ્ટ્રપતિ બરાક ઓબામાએ પણ 2 વખત ભારતનો પ્રવાસ કર્યો હતો. ઓબામા પહેલી વાર 2010 અને તેના પછી 2015 ભારત પ્રવાસે આવ્યા હતા. જોકે ડોનાલ્ડ ટ્રમ્પ સાથે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મિત્રતા ગાઢ છે, જેનો પુરાવો તો તે દુનિયાના અનેક મંચ પર આપી ચૂક્યા છે. ત્યારે વધુ એક વખત શક્તિશાળી દેશના વડાની મિત્રતાનું સાક્ષી ગુજરાતનું અમદાવાદ શહેર બનશે અને દુનિયા તેની નોંધ લેશે. આંતરરાષ્ટ્રીય સ્તરે ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અમદાવાદના રિવરફ્રન્ટ પર ઝૂલે ઝૂલતી તસવીર છવાઈ ગઈ હતી. હવે જ્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અમદાવાદ આવી રહ્યા છે ત્યારે પીએમ મોદી તેમની સાથે દાંડિયા રાસ રમે તેવું આયોજન કરવામાં આવ્યું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને પીએમ મોદીની મુલાકાતની આઇકોનિક ઇવેન્ટ તરીકે એક છબી લોકોના મનમાં યાદ રહે તેવું કંઈક કરાઈ રહ્યું છે આયોજન. અમદાવાદની મુલાકાત દરમિયાન ટ્રમ્પ વિશ્વના સૌથી મોટા મોટેરા સ્ટેડિયમનું પણ ઉદ્ઘાટન કરશે. આ પહેલા તે પીએમ મોદી સાથે 13 કિલોમીટર લાંબો એક રોડ શો પણ કરવાના છે, જેની એક ઝલક જોવા માટે આતુર છે અમદાવાદના લોકો. તો દુનિયામાં આ મુલાકાતની લેવામાં આવશે ઐતિહાસિક નોંધ. I am. I just spoke with Prime Minister Modi, and it's going to be for, I don't know who's going, but it's, he said we will have millions and millions of people. My only problem is, so last night we probably had 40 or 50,000 people, far more than anyone else, but when we have 50,000 people nowadays, yeah. Fellas, I'm not going to feel so good, because he thinks we'll have 5 to 7 million people just from the airport to the new stadium. And you know it's the largest stadium in the world. He's building it now. It's almost complete. And it's the largest in the world. And he's a friend of mine. He's a great gentleman. And I look forward to going to India. So we'll be going at the end of the આ શબ્દો છે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના, જે ભારત પ્રવાસને લઈ અત્યંત ઉત્સુક છે. પ્રધાનમંત્રી મોદીએ પણ ટ્વીટ કરી ડોનાલ્ડ ટ્રમ્પનું સ્વાગત કર્યું. પ્રધાનમંત્રી મોદીએ ટ્વીટ કર્યું કે ભારત પોતાના ખાસ મહેમાનનું યાદગાર સ્વાગત કરશે. આ યાત્રા અત્યંત મહત્વની છે અને તેનાથી ભારત અમેરિકાના મૈત્રી સંબંધોને દીર્ઘકાલીન મજબૂતી મળશે. ભારત અને અમેરિકા લોકતંત્ર અને બહુલતાવાદ માટે સમાન રીતે પ્રતિબદ્ધ છે. અમારી વચ્ચેની મિત્રતા માત્ર અમારા નાગરિકો જ નહીં પરંતુ વિશ્વનું કલ્યાણ કરનારી છે. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને પ્રધાનમંત્રી મોદીની અમદાવાદના રિવરફ્રન્ટ પર ઝૂલે ઝૂલતી તસવીર આંતરરાષ્ટ્રીય સ્તરે છવાઈ હતી. ત્યારે હવે અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ અમદાવાદ આવી રહ્યા છે, જેને લઈ પીએમ મોદી તેમની સાથે દાંડિયા રાસ રમે તેવું આયોજન કરાયું છે.
સત્તાવાર રીતે ટ્રમ્પના ભારત આગમનની તારીખ જાહેર થઈ ગઈ છે ત્યારે વિશ્વની બે મહાશક્તિઓ અમદાવાદના આંગણે જોવા મળશે. વિશ્વની બે મહાહસ્તીઓ જ્યારે વિશ્વના સૌથી મોટા મોટેરા સ્ટેડિયમનું ઉદઘાટન કરવાની છે ત્યારે સ્ટેડિયમનું કામકાજ દિવસ રાત જોરશોરથી કરવામાં આવી રહ્યું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને તેમના પત્ની મિલેનિયા ટ્રમ્પ ભારતના મહેમાન બની રહ્યા છે, આ વાતની આખરે પુષ્ટિ કરી દેવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ટ્વીટના માધ્યમથી વ્હાઇટ હાઉસ દ્વારા કહેવામાં આવ્યું છે કે 24મી અને 25મી તારીખે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને મિલેનિયા ટ્રમ્પ બંને ભારતની મુલાકાતે આવશે અને ખાસ કરીને દિલ્હી અને સાથે જ અમદાવાદની મુલાકાત લેવાના છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, અમદાવાદ એટલે કે વિશ્વનું જે સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ મોટેરા ખાતે નિર્માણ પામી રહ્યું છે. લગભગ તેનું તમામે તમામ કામ જે છે હાલમાં જોરશોરથી ચાલી રહ્યું છે અને લગભગ પૂર્ણતાને આરે છે. ત્યારે 24મી અથવા તો 25મી તારીખે લગભગ 2-3 કલાકનું રોકાણ ટ્રમ્પ અને સાથે જ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અહીંયા કરવામાં આવશે. સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવશે અને શક્ય છે કેમ છો ગુજરાતથી બંને જે વિશ્વની બે મહાશક્તિઓ અહીંયા એકઠી થવાની છે તે પણ શક્ય છે કે લોકોને અહીંયાથી સંબોધિત કરે. સૌથી મહત્વનું છે કે 1,10,000ની કેપેસિટી સાથે વિશ્વનું જે સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ બની રહ્યું છે તેનું જે ઉદઘાટન છે તે પણ વિશ્વના સૌથી મોટી મહાશક્તિ કહી શકાય એવા અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થવા જઈ રહ્યું છે. વિશ્વની બે મહાશક્તિઓ જ્યારે અમદાવાદમાં આવી રહી છે અને વિશ્વના સૌથી મોટા સ્ટેડિયમનું ઉદઘાટન પણ કરશે ત્યારે એરપોર્ટથી મોટેરા તરફ આવતો માર્ગ અને સ્ટેડિયમની આજુબાજુના માર્ગોનું બ્યુટિફિકેશન જોરશોરથી કરાઈ રહ્યું છે. વિશ્વનું સૌથી મોટું જે મોટેરા ક્રિકેટ સ્ટેડિયમ બની રહ્યું છે તેના ઉદઘાટન સમયે તેઓ ખાસ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે મોટેરાની આસપાસના જે માર્ગો છે તેને બનાવવાનું કામકાજ જે છે તે રાતો દિવસ ચાલી રહ્યું છે. મોટેરાની આસપાસના જે માર્ગ છે, મોટેરા સુધી પહોંચવાના જે માર્ગ છે તેને ખુલ્લા કરી દેવામાં આવ્યા છે. સાથે જ હાલમાં જે રીતે માર્ગ બનાવવાનું કામકાજ કરવામાં આવી રહ્યું છે તેમાં ડિવાઈડરની વાત કરવામાં આવે, રેલિંગ લગાવવાનું કામ હોય અથવા તો જે ડિવાઈડર અને રેલિંગ્સ હોય છે તેની વચ્ચે જે વનસ્પતિઓ અને જે વૃક્ષો ઉગાડવાનું કામકાજ છે તેવા પ્રકારનું કામકાજ જોરશોરથી ચાલી રહ્યું છે. જે કારીગરો છે તેમના દ્વારા જે કામકાજ છે તેને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. જે દ્રશ્યોમાં આપ રોડ જોઈ રહ્યા છો, મોટેરાનો રોડ છે જે બિલકુલ મોટેરા ક્રિકેટ સ્ટેડિયમની સામે આવેલો રોડ છે, જેની આસપાસ જે દુકાનો છે, જે મકાનો આવેલા છે ત્યાં પણ પિવોટિંગનું કામ જોરશોરથી ચાલી રહ્યું છે. એક સાઈડનો જે માર્ગ છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમની એક્સક્લુઝિવ તસવીરો સામે આવી જેમાં જોઈ શકાય છે કે કેવી રીતે અત્યાધુનિક મેદાન બનાવવામાં આવ્યું છે. ગુજરાતમાં દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા, દુનિયાનું સૌથી મોટું સ્ટેડિયમ, ગુજરાત સાથે દેશની આર્થિક રાજધાનીને જોડતી બુલેટ ટ્રેન, ગુજરાતમાં મેટ્રોની સુવિધા, અનેક રીતે ગુજરાત માત્ર દેશમાં જ નહીં દુનિયામાં નંબર વન રાજ્ય છે. અને એટલે જ પ્રધાનમંત્રી મોદી દિલ્હીને બદલે ગ્લોબલ લીડરને ગુજરાતમાં બોલાવી રહ્યા છે. વિશ્વના દરેક ખૂણામાં રહેતા ગુજરાતીઓ માટે તો આ ગર્વની વાત છે, સાથે જ ગુજરાતને પણ આનાથી ખૂબ સારું પરિણામ મળવાનું છે. તારીખ 22 સપ્ટેમ્બર 2019, આ તે તારીખ છે જ્યારે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટેક્સાસના હ્યુસ્ટન શહેરમાં હાઉડી મોદી કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ ટ્રમ્પને પરિવાર સાથે ભારત આવવાનું આમંત્રણ આપ્યું હતું. તે સમયે કોઈએ કલ્પના કરી નહોતી કે ટૂંક સમયમાં ખરેખર ડોનાલ્ડ ટ્રમ્પ ભારતની મુલાકાતે આવશે, પરંતુ આ હકીકત છે. જોકે એવી ચર્ચા પણ ચાલી રહી છે કે ટ્રમ્પની ભારત મુલાકાત પાછળ 2020માં આવી રહેલી રાષ્ટ્રપતિની ચૂંટણીનું રાજકીય ગણિત પણ સમાયેલું છે. કારણ કે 2016ની ચૂંટણીમાં રિપબ્લિકન પાર્ટીને એનઆરઆઈના 100% મત મળ્યા હતા, ત્યારે અમેરિકામાં કેટલા એનઆરઆઈ વસવાટ કરે છે અને તે લોકો ભારત અમેરિકાના સંબંધ પર કેવી રીતે અસર કરી શકે છે તે જોઈએ આ અહેવાલમાં. તારીખ 8 નવેમ્બર 2016, ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા. વર્ષ 2016માં યોજાયેલી અમેરિકાના રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ડેમોક્રેટિક પાર્ટીના ગઢ ગણાતા બિન નિવાસી ભારતીયોના વિસ્તારમાં રિપબ્લિકન પાર્ટીને 4 લાખથી વધુ મતો મળ્યા હતા. નજારો તમને યાદ હશે જ્યારે પ્રધાનમંત્રી મોદી અને ડોનાલ્ડ ટ્રમ્પ પહેલીવાર એક મંચ પર જોવા મળ્યા
Honorable Prime Minister of India, Sri Narendra Modi. સ્થળ હતું અમેરિકાના ટેક્સાસનું હ્યુસ્ટન શહેર. ત્યારે તે શહેર બીજું હતું અને વર્ષ બીજું હતું, પરંતુ આ નજારો તમને ગુજરાતના અમદાવાદ શહેરમાં જોવા મળશે, જ્યાં હાઉડી મોદીની તર્જ પર કેમ છો ટ્રમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અમેરિકામાં આ વર્ષે યોજાવાની છે રાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણી, જેમાં ટ્રમ્પ પણ દાવેદારી કરી રહ્યા છે. ટ્રમ્પ ભારતના પોતાના પ્રવાસ દરમિયાન ગુજરાતના અમદાવાદમાં કાર્યક્રમને સંબોધન કરશે અને 13 કિલોમીટર લાંબો રોડ શો પણ કરશે. In my campaign for president, I promised all of that. If we were elected, India would have a true and great friend in the White House. And I can tell you, you have never had a better friend as president than President Donald Trump. That I can tell you. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ભારતના 2 દિવસના પ્રવાસે આવી રહ્યા છે, પરંતુ તેમનો એજન્ડા અમેરિકામાં રહેતા ગુજરાતી લોકોને પોતાની તરફ ખેંચવાનો છે. ટ્રમ્પ સાહેબ અમેરિકાથી ભારતની મુલાકાતે આવે છે. ગુજરાત નરેન્દ્રભાઈનું છે, ગાંધી આશ્રમ પણ અહીંયા છે, એટલે સ્વાભાવિક રીતે ટ્રમ્પને એમ થાય કે હું જાઉં. અને ગુજરાતીઓની આપણી સંખ્યા પણ યુએસએમાં આજે તો ઘણી છે, એટલે એક ત્યાં ઇલેક્શન પણ આવી રહ્યું છે, એટલે ડિરેક્ટ બેનિફિટ પણ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પને મળે એ ભાવ પણ એમનામાં હોય. એટલે અમદાવાદ આવી રહ્યા છે અને નરેન્દ્રભાઈની સાથે હશે ગાંધી આશ્રમમાં, મને આમ શ્યોર કે મુલાકાત કરશે જ, એટલે એ પોઝિટિવ છે. હ્યુસ્ટનમાં જે પ્રમાણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ડોનાલ્ડ ટ્રમ્પ સામે ભારતીયોને પોતાની વાણીથી આકર્ષિત કર્યા હતા અને ડોનાલ્ડ ટ્રમ્પનો પ્રચાર કરી દીધો હતો. વી ઇન ઇન્ડિયા હેવ કનેક્ટેડ વેલ વિથ પ્રેસિડેન્ટ ટ્રમ્પ. ધ વર્ડ્સ ઓફ કેન્ડિડેટ ટ્રમ્પ, અબકી બાર ટ્રમ્પ સરકાર. અમેરિકન કમ્યુનિટી સર્વે 2017 મુજબ અમેરિકામાં અંદાજે 40 લાખ એશિયન અમેરિકનોની વસ્તી છે, જે અમેરિકાની કુલ વસ્તીની 1.3% જેટલી છે. અમેરિકામાં એનઆરઆઈ કેલિફોર્નિયામાં 7.3 લાખ, ન્યુયોર્કમાં 3.7 લાખ, ન્યૂજર્સીમાં 3.7 લાખ, ટેક્સાસમાં 3.5 લાખ, ઇલિનોઇઝમાં 2.3 લાખ અને ફ્લોરિડામાં 1.5 લાખની વસ્તી છે. પ્રધાનમંત્રી મોદી પાસે જાદુઈ વ્યક્તિત્વ છે, એટલે તેમની સાથે રહેવાથી ટ્રમ્પને એવી આશા છે કે 2020ની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં જે પ્રમાણે પહેલા કાર્યકાળમાં મત મળ્યા હતા, તે જ રીતે તમામ એનઆરઆઈના મત પણ તેમને મળશે અને ફરીથી તેઓ અમેરિકાના રાષ્ટ્રપતિ બની શકશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમેરિકાના રાષ્ટ્રપતિ વચ્ચે શાનદાર કેમેસ્ટ્રી જોવા મળે છે, જેનો પુરાવો આંતરરાષ્ટ્રીય મંચ પર અનેક વખત જોવા મળી ચૂક્યો છે. રાષ્ટ્રપતિ બન્યા પછી ડોનાલ્ડ ટ્રમ્પના ભારત સાથેના સંબંધોમાં વધારે મીઠાશ આવી છે, તેમાં મધુરતા ભેળવવાનું કામ કર્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ. પીએમ મોદી કૂટનીતિમાં પણ એટલા માસ્ટર છે કે તેમના એક કોલ પર અમેરિકા જેવી મહાસત્તાના રાષ્ટ્રપતિ ગુજરાતના અમદાવાદ આવી રહ્યા છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પના હસ્તે વિશ્વના સૌથી મોટા સ્ટેડિયમનું ઉદ્ઘાટન કરાવીને પીએમ મોદી ગુજરાત માટે આ પ્રસંગને ઐતિહાસિક બનાવશે. તો આજના રીટર્સ પોઈન્ટમાં બસ આટલું જ. મને આપો રજા. નમસ્કાર. આ પ્રોગ્રામના સહપ્રાયોજક છે D2H, અલગ હી વ્યૂ.